માતાજી તમે બધે કંકોત્રી લખી પણ બેન સગુણાને કેમ ન લખી માં? આપણે ને પડિયાર રાજાને 20 વર્ષથી વેર ભાગ્યા આવે છે બેટા. સગુણાને કેમ કંકોત્રી માતાજી તો બેન ને હું મારા જાતે તેડવા જાઉં માં? અરે બેટા આપણે ઘરની બહાર નો નીકળાય, રજવાડાની રીત છે. આપણા રાજમાં રત્નો રાખ્યો છે તેને તેડવા જેવી આપણને આજ્ઞા. મારી કઈ રાવ નથી, મારી કઈ મર્યાદ નથી. આ મોચિંતા ગઢમાં બોલાવવાનું કા કારણ તો હશે ને. તમારે પિંગલગઢમાં જવાનું બેન સગુણાને અને ભાણિયા ભાઈને તેડવામાં. અરે આપા પિંગલગઢ તો 360 ગામ છે, ત્યાં કેમ જાવ? તમારી પાસે હાંડું ઘણી છે ને હતા? હાંડું તો આપા મારી પાસે ઘણી છે. એમાંલી હારી હાંડ કઈ છે જેના વખાણ હોય હતા? એમાં હારામાં હારી હાંડ બે છે આપા, એક મન વગી અને એક મારી પવન વગી. એમાં મને કઈ સમજાણું નહીં કાકા. અરે આપા મન વગી એટલે મારા મનને એમ થાય કે આજ મારા ફલાણે ઠેકાણે ભોગી જાવું છે તો જ્યાં હું ભોગી જાઉં. અને પવન વગી એટલે જ્યાં લગીને પવન હોય ત્યાં લગીને હાલે નતર ઊભી રહી જાય. બહુ સારું કાકા. જે મન વગી સાઈન છે આપા ઈ લઈ આવો, શણગારીને આવો. હું બેન ની કંકોત્રી લખી. લે આપા ઉતાવળ આવજો. હાઉ સિંગલ સિંગલ
જ્યારે પિંગલગઢમાં પહોંચી જાઓ પડિયાર રાજાના હાથમાં આપજો કાકા. પડિયાર રાજાનો મગજ બહુ તેજ છે. આપણે બહુ જોઈ વિચારીને બોલવું ને બહુ જોઈ વિચારીને વાત કરવી કાકા. અરે આપા પડિયાર રાજાનો મગજ તેજ હોય એમાં આપણે હું તમે સમજ્યા નહીં કાકા. કેમ આપા? બેની બાના સાસરે જઈને જો ના જઈને કાંઈ બોલો અને કાંઈ લપ કરો તો બેન ને સાંભળવું પડે ને કાકા. અને બેન ને સાંભળવું પડે એવું આપણે ન કરાય. દાવ તમારે બહુ આઘું જવાનું છે. ટૂંકી વરદુ છે, પંથ લાંબા છે, એટલે તમારી હાંડ ને હાંકી મૂકો કાકા. અરે આપા હાંડ તો હમણાં હાંકી મૂકો, પણ હું તમારી રાહ જોઉં છું કે ક્યારે મારા આપા કે કાકા હાંડ હાંકી મેં હું તારી ભેળો છું. તમને મારી ઉપર ભરોસો નથી કાકા. અરે આપા ઠાકર ઉપર તો અમને ભરોસો તો હોય. તો હાંડ ને હાંકી મૂકો કાકા. અરે આપા હાંડ હમણાં હાંકી મૂકો, પણ કાક સંકટ પડે વિપત્તિ વેળાએ વન વગડે યાદ કરું તો ત્યાં આવશો તો ખરા ને કાકા. હા આપા જ્યાં ભીડ પડે, સંકટ પડે, વિપત વેળાએ બગડામાં મને યાદ કરશો. અરે આપા આઈ થિંક તમારું નામ લેતો લેતો તાલી. રામા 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 મુખે નામ રાખજો. રામા રામા શબ્દ જ્યારે પૂરો થાય તેથી આ જગતનો રામદેવ આવીને બોરે. રામદેવ ન આવે તો માનજો કાકા મિનળ દેનો ધાયો મટી ગયો.